વાઘેલા. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજ અમે આવી ગયા છીએ સોમનાથ. તો વ્લોગમાં બના રહેજો. હવે અમે દોણેશ વચ્ચે લાગી ગયા અને આવો કંઈક નાસ્તો હતો. બીજો નાસ્તો કાંઈ મેળો નહીં. આવો નાસ્તો મેળો છે, સારું કહેવાય. હા, મેથી પાક ને એવું લેવા અમારે બોલન મમરા. આવો નાસ્તો છે. સવારમાં આવો નાસ્તો કરીને વરસાદ રહે તો અમારે એક ફરવા આવવાનું થાય. રવો વરસાદ ચાલુ છે, પછી વરસાદ રહી ગયો અને પછી અમે સોમનાથ જવા નીકળી ગયા. ડાયરેક્ટ અમારે જવાનું હતું સોમનાથ. તો સોમનાથ જવા નીકળી ગયા. પછી અમે તો બેસી ગયા પંજાબી ખાવા હોટલમાં. પછી તો એમાં તો શાહ ને સલાડ, 4 જાતના સલાડ ને એવું બધું હતું. પાપડ હતા, 2 જાતના શાક હતા, રાત બધું હતું ખાવાનું. એટલું બધું થોડુંક ખૂટે. આખા વાટકા ભરી દીધા. પછી અમે કરી નાખ્યું ખાવાનું ચાલુ. ખાવું ભલે ખાવા આવ્યા. પછી અમે પી લીધી ચા પીને અમે પછી તો ચડી ગયા હાઈવે સેરા. પછી રાવા દીધી ગાડી લીવર. પછી અમે થોડા ગાડી ધીમે હાચી લીવર જ હાચી ને હાઈવે ચડી રહી. પછી અને ટાઈટ વાટીથી ચાલુ વરસાદ હતો. હોય અમે સોમનાથ જવા નીકળી ગયા. અમે કે કાંઈ ઊભું ન લેવું. રવો હા, રાડવાને ઉકાવવું હશે. રવો તમે રાડવા લાટ રટને છે. રવો 4 વ્હીલર છે કેટલી આવે એક હાલે લેનમાં. અમે સોમનાથ પહોંચી ગયા. ના રવો વરસાદ છે ફૂલ. અત્યારે તો ટીમો પડી ગયો છે વરસાદ. તાપી બબ્બે કરશું ને આગળ ફરશું ને. આપણે તો કોઈ જે રોઈ ન હોય એટલે રોવી પડે. અહીંયા સાથે દોડી ફરશું ને એક હારે. આપણે આખી જિંદગી વહી રહે તો નહીં રહી. એક અહીંયા છે, એક આ ફોર્ચ્યુનર, 4 ફોર્ચ્યુનર. આપણી જિંદગીમાં ધૂળ પડી ગઈ. આપણી જિંદગીમાં કોઈ જ નહીં આવે એવું લાગે છે. આ છે સોમનાથનું મંદિર ને અહીંયા રવો તંબુ ટાયેલા હતા. હા રવો ને ઓલા પછી અહીંયા હતો દરિયો. પછી તો આપણે દરિયા લાવવાનું છે. હમણાં અહીં આપણે દરિયામાં દરિયો શું છે ગાંડો. આમાં પાણી છે બહુ એટલે ના જવાય નહીં. એટલે અમે વળી
ગયા પાછા. પછી અમે બધા દર્શન કરી લઈ અને ના કાંઈ ફોન ને એવું લઈ જવા નહીં દેતા, ફોટાને પડવા દેતા રહો. અહીંથી તમે દર્શન કરી લ્યો. અને હમણાં આરતી પણ સાહે. મિત્રો દર્શન કરી લેજો તમે. પૂજામાં બધીમાં હાલ્યા આપણે ઘર માટે જ જોવે. હા ઘરમાં હાજરા કઈ ને પછી અમે આવી ગયા શંખ લેવા. મંદિર માટે નહીં, ઘર માટે જ. તો આજના લોગમાં એટલું જ છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં કહેજો કેવો વિડીયો લાગ્યો. અને અમે આવા નવા વિડીયો બનાવતા રહીશું. તમે અમને સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ.